નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિયા ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 28 જૂન 2023 સાંજના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। દક્ષિણ ગુજરાતની મેઘરાજાએ ધમરોળ્યું, કામરેજમાં ધોધમાર 5 ઇંચ, સુરતના માંડવીમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો। હવામાન વિભાગે આજથી એટલે કે 28 જૂનથી 2 જુલાઈ સુધીમાં રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે, જ્યારે નવસારી અને વલસાડમાં 30 જૂન સુધી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે। આગાહી પ્રમાણે આજે વહેલી સવારથી દક્ષિણ ગુજરાત પર મેઘો ઓળગોળ થયો હોય તેમ લાગી રહ્યું છે। આજે બપોરના 12 વાગ્યા સુધીમાં રાજ્યના 62 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં પડ્યો છે। સુરતના કામરેજમાં 5 ઇંચ અને માંડવીમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો છે। આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો છે। સવારના 6 થી બપોરના 12 વાગ્યા સુધીમાં 62 તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ વરસાદ સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં પડ્યો છે। સુરતના કામરેજમાં બપોરના 12 વાગ્યા સુધીમાં 5 ઇંચ, માંડવીમાં 3 અને ખેરગામમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે। સવારના 6 થી 10 વાગ્યા સુધીમાં 54 તાલુકામાં વરસાદ વરસ્યો છે। સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં પડ્યો છે। સવારના 6 થી 10 વાગ્યા સુધી 4 કલાકમાં સુરતના કામરેજમાં ભારે વરસાદ વરસ્યો છે। કામરેજમાં સવારમાં 4 ઇંચ, જ્યારે સુરતના માંડવીમાં 2.2 ઇંચ વરસાદ ખાબક્યો છે। સવારના 6 થી 8 વાગ્યા સુધીના વરસાદની આંકડાની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડ્યો છે। ખાસ કરીને સુરત, નવસારી અને વલસાડ જિલ્લાના કેટલાક ભાગોમાં ભારે વરસાદ નોંધાયો છે। છેલ્લા 24 કલાકમાં 126 તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં ખાબક્યો છે। રાજ્યના 14 તાલુકામાં 3 ઇંચથી 6 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે, જેમાં બારડોલીમાં 6, સુરતના મહુવામાં 5.5, તાપીના વલોદમાં 5.4 અને નવસારીમાં 5.1 ઇંચ વરસાદ ખાબક્યો છે। આજે સૌરાષ્ટ્રના 6 જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી વચ્ચે તંત્ર વાદળછાયું વાતાવરણ, અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ। ઘોઘા અને વલભીપુરમાં 2.5 ઇંચ, મહુવા અને ખંભાળિયામાં 2 ઇંચ, સુડા, મૂળી, જેતપુર, સાવરકુંડલામાં 1.5 ઇંચ, લખતર, ધોરાજી અને ભાવનગરમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો છે। સૌરાષ્ટ્રમાં સતત 5મા દિવસે મેઘરાજાની અવિરત હેત વરસાવી રહ્યા છે। આજે રાજકોટ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને બોટાદ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી વચ્ચે સવારથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે। હજુ 4 દિવસ રાજ્યભરમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે। ચોમાસાના આરંભે જ મેઘરાજાએ મન મૂકીને હેત વરસાવતા ખુશીનો માહોલ છવાઈ ગયો છે। જળાશયોમાં પણ પાણીની આવક થઈ રહી છે। તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિયા યુટ્યુબ ચેનલ।